નમસ્કાર મિત્ર, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર। તો ફાઇનલી આપણો 7 ડે રોઝમેરી ચેલેન્જ નો આજે છેલ્લો દિવસ છે। તો તમે જોઈ શકો છો કે 7 દિવસ રોઝમેરી નો રેગ્યુલર યુઝ કર્યા પછી વાળમાં કેવી ચમક આવી છે અને સ્કેલ્પ પણ કેટલું સ્વસ્થ દેખાય છે। વાળ ખરવાનું પણ ઓછું થઈ ગયું છે। પણ આ ચેલેન્જ તો પૂરી થઈ ગઈ। હવે આગળ શું? વાળને આવા તંદુરસ્ત અને સ્વસ્થ રાખવા માટે આગળ શું કરવું તે વિશે હું જણાવીશ। પ્રથમ દિવસમાં રોઝમેરી ઓઇલ બનાવ્યું હતું। રોઝમેરી ઓઇલ તમારા વાળને સ્વસ્થ રાખવાની સાથે સાથે તમારા વાળમાં બેબી હેર ઉગાડવામાં મદદ કરશે। તમે જોઈ શકો છો કે મારા બેબી હેર તમને દેખાશે। અને હેલ્ધી અને મજબૂત રાખવા માટે રોઝમેરી ઓઇલ રેગ્યુલર યુઝ કરવામાં તમને કોઈ નુકસાન થવાનું નથી। બીજા દિવસમાં આપણે રોઝમેરી સ્પ્રે બનાવ્યો હતો। રોઝમેરી સ્પ્રે નો ઉપયોગ આપણે રોજ રેગ્યુલર કરવાનો કહ્યો હતો। પણ તમારે હવે તમારા વાળમાં થોડી થિકનેસ બેબી હેર આવવા લાગ્યા હોય તો તમે અઠવાડિયામાં 2 થી 3 વાર યુઝ કરી પણ તમારા વાળને નવા ઉગાડવામાં મદદ કરે છે। આપણે રોઝમેરી સ્પ્રે ની સાથે સાથે રોઝમેરી હેર પેક, રોઝમેરી હેર વોશર અને રોઝમેરી જેલ નો પણ ઉપયોગ કર્યો હતો। જો રોઝમેરી નો ઉપયોગ કરવાથી તમને કોઈ ઇન્ફેક્શન કે ખંજવાળ આવતી હોય તો તે તરત જ બંધ કરી દેવો જોઈએ। તેના માટે આપણે આપણા વાળને હેલ્ધી રાખવા માટે આપણે બહારથી રોઝમેરી નો ઉપયોગ કરીને આપણે વાળને હેલ્ધી રાખી શકીએ છીએ। તેની સાથે સાથે આપણે અંદરથી પણ આપણું શરીરને હેલ્ધી રાખવું જોઈએ। શાકભાજી, કઠોળ અને પ્રોટીન વાળો ખોરાક લેવાની જરૂર છે। ખોરાકની સાથે સાથે ભરપૂર પ્રમાણમાં પાણી પણ પીવું। આપણું શરીર અંદરથી ડિટોક્સ થશે તો આપણા વાળ પણ હેલ્ધી તત્વો નહીં હોય તો આપણા શરીરના લીધે આપણા વિટામિન્સની ઉણપના કારણે આપણા વાળ ખરવાની સમસ્યા રોઝમેરી વધતી ચેલેન્જ જાય છે। ટ્રાય કરી હોય તો તેનું રિઝલ્ટ તમને કેવું મળ્યું તે મને કોમેન્ટ લાઈક કરો, તમારા મિત્રો સાથે જણાવો। શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી મળીએ ત્યાં બીજા આયુર્વેદિક નવા ઉપાયો સાથે। ત્યાં સુધી સ્વસ્થ રહો અને